હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે હલવાઈની સિક્રેટ ટીપ સાથે એકદમ ખસ્તા અને કુરકુરા સમોસા બનાવીશું. જેવા માર્કેટમાંથી લાવીને ખાવાનું મન થાય છે તેવા ઘરે જ બનાવીશું આપણે. તો તેની માટે મેં 500 ગ્રામ બટેકા લીધા છે. તેમાં 2 ગ્લાસ પાણી એડ કરી અને કુકર બંધ કરી તેને 5 થી 6 વિસલ કરી લઈશું ગેસ ઉપર. હવે આપણે સમોસા માટેનો લોટ બાંધી લઈશું. તેમાં મેં 400 ગ્રામ મેંદો લીધો છે. તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો પણ લઈ શકો છો. 1 ચમચી અજમો આ રીતે મસળીને અંદર એડ કરી દઈશું. એક ચમચી મીઠું એડ કરવાનું છે. મોણ માટે તેલ એડ કરીશું 3 થી 4 ચમચી જેવું. આપણે મોણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. જો તમને ઓછું લાગે તો તમે 1 ચમચી વધારે પણ એડ કરી શકો છો, પણ આપણું મોણ મુઠ્ઠી પડતું આ રીતનું હોવું જોઈએ. બરોબર મસળી લઈશું. હવે 1 લીંબુનો રસ અંદર નીચોવી લઈશું. લીંબુનો રસ નીચોવાથી આપણા સમોસા ઉપરથી ખસ્તા થશે અને ઉપર જે બબલ્સ આવે છે એ બબલ્સ નહીં આવે. હવે થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધવાનો છે. એકી સાથે બધું પાણી એડ નહીં કરીએ, આપણે થોડું પાણી એડ કરીશું અને કઠણ ભાખરી જેવો લોટ બાંધી લઈશું. આપણો લોટ બંધાઈને રેડી છે. તેને બરોબર મસળી લઈશું. આ રીતનો ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. તેને ઢાંકીને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે આપણે સમોસા માટેની ગ્રીન ચટણી બનાવીશું. તો તેની માટે મેં 100 ગ્રામ ધાણા અને 50 ગ્રામ પુદીનાના પાન લીધા છે. 1 કટકો આદુનો લીધો છે નાનો. 3 મોટા લીલા મરચાં લઈ લઈશું. એક ચમચી જીરું એડ કરી દઈશું અંદર. અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. 1 લીંબુ નીચોવી દઈશું તેની અંદર. અડધી ચમચી સંચળ પાવડર એડ કરવાનો છે અને આપણી ચટણી એકદમ સરસ ગ્રીન કલરની થાય તેની માટે 4 આઈસ ક્યુબ અંદર એડ કરવાના છે. થોડું પાણી એડ કરી અને આપણે ચટણીને પીસી લઈશું. આપણી ચટણી આવી લિક્વિડ ફોર્મમાં હોવી જોઈએ, એકદમ થીક પણ નથી રાખવાની. તેને એક બાઉલની અંદર નીકાળી લઈશું. આપણી ચટણીનો સરસ ગ્રીન કલર આવ્યો છે. હવે આપણે સમોસા માટેની જે માર્કેટમાં રેડ ચટણી બનાવે છે એવી જ ચટણી આપણે ઘરે બનાવીશું. તો તેની માટે મેં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે તેની અંદર આ વાટીને રાખેલી સાકર છે એ એડ કરીશું 4 મોટી ચમચી ભરીને. તમે ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે તેની અંદર એક મોટો આંબલીનો ટુકડો એડ કરી દઈશું ખટાશ માટે. 1 મોટી ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરવાનું છે. તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો. મેં ફૂડ કલર એડ નથી કર્યો. 1 ચમચી મીઠું એડ કરવાનું છે અને આ 1 ચમચી કોર્નફ્લાવરને પાણીમાં ઓગાળી તેને અંદર એડ કરી દેવાનો છે. ચટણીને બરોબર ઉકળવા દઈશું. આપણી ચટણી ઉકળી ગઈ છે. તેને ગેસ બંધ કરી દઈશું. હવે આ બટેકા બફાઈને રેડી છે. તેની સ્કીન નીકાળી લઈશું. મસાલો બનાવવા માટે આપણે એક પેનની અંદર 2 મોટી ચમચી આપણે તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આ ચોપ કરેલા આદુ મરચાં એડ કરી દઈશું. તેને બરોબર સાંતળી લઈશું આદુ મરચાંને. આ બાફીને રાખેલા વટાણા એડ કરવાના છે 100 ગ્રામ જેટલા. તેને પણ બરોબર સાંતળી લઈશું. મેં આ વટાણાને બાફીને જ અંદર એડ કર્યા છે. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું તેની અંદર. ધાણા જીરું પાવડર 1 ચમચી એડ કરવાનો છે.
લાલ મરચું 1 ચમચી આપણે એડ કરીશું. આ શેકીને જીરાનો મેં પાવડર કરી લીધો છે તે 1 ચમચી એડ કરવાનો છે. ગરમ મસાલો 1 ચમચી એડ કરીશું. હવે આ બાફીને રાખેલા બટેકાને મેં હાથથી તોડી લીધા છે એ અંદર એડ કરીશું. તેને એકદમ મેશી નથી કરી દેવાના, આ રીતના મોટા મોટા કટકા રહે એ જ રીતે આપણે અંદર એડ કરવાના છે. હવે તેની અંદર 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી મીઠું એડ કરી દઈશું. આપણે બટેકા બાફતી વખતે મીઠું એડ નથી કર્યું. આમચૂર પાવડર 2 ચમચી એડ કરીશું. હવે ગેસ બંધ કરી દેવાનો છે. આમચૂર પાવડર એડ કરીએ ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી અને સ્ટફિંગને ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે મેં બાંધેલા લોટમાંથી એક લુઓ લીધો છે, તેની ઓવલ શેપની આપણે પૂરી વણી લઈશું. આપણે એકદમ જાડી પૂરી નથી વણવાની, પતલી પૂરી વણવાની છે. આ રીતની ઓવલ શેપની પૂરી વણી અને વચ્ચેથી એક કટ લગાવી દઈશું. હવે તેની બંને કિનારી આ રીતે વાળી તેની ઉપર આપણે પાણી લગાવવાનું છે, જેથી આપણો સમોસો તળતી વખતે ખુલે નહીં. આ રીતે પાણી લગાવી અને આ રીતે આપણે પેક કરી લઈશું સમોસાને. આપણે દબાવીને એકદમ સરસ પેક કરવાનો છે, નહીતર આપણો સમોસો તળતી વખતે ખુલી જશે. હવે તેની અંદર આપણે સ્ટફિંગ ભરીશું. સ્ટફિંગ ભરી આ રીતે દબાવી અને કિનારી ઉપર પાછું પાણી લગાવી દઈશું અને સમોસાને પેક કરી દઈશું. આ રીતે દબાવીને તેને કિનારીથી બરોબર દબાવીને પેક કરવાનો છે, જેથી આપણો સમોસો તળતી વખતે બિલકુલ પણ ખુલે નહીં. આપણો સમોસો બનીને રેડી છે. બીજો પણ એ જ રીતે બનાવીશું. કિનારી ઉપર પાણી લગાવી અને આ રીતે તેને પેક કરી દઈશું. હવે અંદર સ્ટફિંગ ભરી લઈશું આપણે. સ્ટફિંગને દબાવી અને કિનારી ઉપર પાણી લગાવી અને સમોસાને પેક કરી લઈશું. આ જ રીતે આપણે બધા જ સમોસા બનાવવાના છે. આપણો સમોસો બનીને રેડી છે. એ રીતે બધા જ સમોસા બનાવી લઈશું. મેં બધા જ સમોસા બનાવીને રેડી કરી લીધા છે અને તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસ સ્લો કરી અને સમોસાને તળી લઈશું. આપણે એકદમ ગરમ તેલમાં સમોસાને નથી તળવાના. ગેસ એકદમ સ્લો કરી તેલ થોડુંક ઠંડુ થાય પછી આપણે સમોસાને અંદર એડ કરવાના છે અને આપણે સમોસાને સૌપ્રથમ કાચા પાકા જ નીકાળી લઈશું અને પછી તેને ઠંડા કરી અને ફરીથી તળી લેવાના છે. આમ કરવાથી આપણા સમોસા એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરા બનશે. ઉપરનું પડ થોડુંક તળાય એટલે આપણે નીકાળી લઈશું. આટલું આપણું પડ ઉપરનું થાય ત્યારે આપણે સમોસાને નીકાળી લેવાના છે.
તેને ઠંડા કરી અને ફરીથી આપણે અંદર મૂકીશું. આ સ્ટેજ ઉપર આપણો ગેસ એકદમ ધીમો હોવો જોઈએ. સમોસા થોડાક ઠંડા તેલમાં તળાય પછી થોડોક મીડિયમ ગેસ કરવાનો છે. હવે થોડોક મીડિયમ ગેસ કરી અને સમોસાને આપણે તળવાના છે. આ રીતે સમોસા તળવાથી આપણા સમોસા ઉપર જે બબલ્સ આવે છે એ નહીં આવે. ધીમા ગેસે સમોસાને તળવાથી આપણો સમોસાનો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. આપણો સમોસા તળાઈને રેડી છે. આ રીતનો ગોલ્ડન કલર આવે એટલે આપણે સમોસાને નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણા સરસ મજાના હલવાઈ સ્ટાઇલ સમોસા બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, જો કેટલા સરસ બન્યા છે. સરસ ગોલ્ડન કલર આવ્યો છે. મેં તેને ગ્રીન ચટણી અને બનાવેલી રેડ ચટણી સાથે સર્વ કર્યા છે. લાગે છે ને એકદમ સરસ હલવાઈ સ્ટાઇલ ખસ્તા સમોસા. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.